ધોરણ 3, 4, 5ની અંદર હોમ લર્નિંગ અંતર્ગત જે જાન્યુઆરી માસ પ્રમાણે પ્રસારણ થાય છે એમાં દૂરદર્શન ડીડી ગિરનાર પર જે અલગ અલગ પ્રસારણ થતું હોય છે એવી રીતે એમનો સમય પહેલાં જોઈએ તો ધોરણ 3, 4, 5નો જે દૂરદર્શન ડીડી ગિરનાર પર જાન્યુઆરી માસ પ્રમાણે પ્રસારણનો સમય છે ધોરણ 3ની અંદર 9 થી 9:30નો, ધોરણ 4ની અંદર 9:30 થી 10નો છે, ધોરણ 5ની અંદર 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ થતું હોય છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 31 જાન્યુઆરી 2021, 31/1/2021ના રવિવારના રોજ વિદ્યાર્થીઓ માટે અલગ અલગ બાકી રહેલા પ્રશ્ન અથવા તો લેક્ચર્સ છે એ પણ જોઈ શકે. બાકી એન્જોયેબલ ડે તો છે જ, બરાબર. અને અલગ અલગ તમે આવનારી પરીક્ષાની તૈયારી કરતા હોય તો એના માટેના વિડીયોઝ છે એ પણ તમે જોઈ શકો છો. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે, ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે. તો આ રીતે જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 6, 7, 8નું અલગ અલગ પ્રસારણ થતું હોય છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 31/1/2021 એટલે 31 જાન્યુઆરી અને રવિવાર છે. તો વિદ્યાર્થીઓને જે આગળનો જે કંઈ પ્રવૃત્તિ સભર શૈક્ષણિક કાર્ય થયેલું એ બાકી હોય અથવા આવનારી પરીક્ષાની તૈયારી કરી હોય એવા અલગ અલગ વિડીયોઝ ઘણા બધા મુકાઈ ગયા છે ચેનલમાં જે તમને ઉપયોગી થશે. તો એ ન જોયેલા તો એ પણ તમે જોઈ શકો છો વિડીયો સેક્શનમાં અથવા તો પ્લેલિસ્ટની અંદર તમને તમારા ધોરણ પ્રમાણેના જુદા જુદા પ્લેલિસ્ટ જોવા મળશે. ધોરણ 6, 7, 8 હોય તો એના આધારે અલગ અલગ પ્લેલિસ્ટ હોય એની અંદર ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે. તો એ ન જોયેલા તો એ પણ જોઈ લેજો, બરાબર. અને બાકી એન્જોયેબલ ડે તો છે જ તમારે રવિવારના રોજ. ધોરણ 9, 10ની અંદર અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે. દૂરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 9, 10નો જે પ્રસારણનો સમય છે એ 12 થી 1નો છે. અને એ રીતના ધોરણ 11, 12નો જે જાન્યુઆરી માસ પ્રમાણે પ્રસારણનો સમય છે એ 3 થી 4નો છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 31/1/2021 અને રવિવારના રોજ 31 જાન્યુઆરી 2021ને રવિવારના રોજ દરેક વિદ્યાર્થી માટે એન્જોયેબલ ડે તો છે જ, સાથે ધોરણ 9, 10ના પણ ઘણા બધા વિડીયોઝ ચેનલ ઉપર મુકાઈ ગયા છે. તો એમના આધારે તમે ન જોયેલા વિડીયોઝ પણ તમે જોઈ શકશો, બરાબર. ઉપર તમે ચેનલની અંદર પ્લેલિસ્ટમાં જશો ને તો તમારા ધોરણ પ્રમાણેના પ્લેલિસ્ટ છે અલગ અલગ વિષયના. તો એમની અંદર તમને બીજા જેવા વિડીયો આવનારી પરીક્ષા માટે ઉપયોગી થાય, સ્વાધ્યાયના હોય, અલગ અલગ સ્વાધ્યાય પોથીને લગતા, તેમજ ઘણા બધા એવા વિડીયોઝ પણ મુકાઈ ગયા છે જે આવનારી પરીક્ષા માટે ઉપયોગી થાય. તો એ ન જોયેલા હોય તો એ પણ તમે જોઈ લેજો, બરાબર. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે ને એની નોટિફિકેશન દ્વારા તમને જાણ થાય કયો વિડીયો મુકાયેલો છે, તમે તાત્કાલિક જોઈ શકો. તો આવા વિડીયોઝ દ્વારા સતત તમને માહિતી તો મળતી રહેશે, પણ અલગ અલગ વિડીયોઝ જે પ્રશ્ન જવાબ સહિતના પણ છે, અલગ અલગ સમજ સહિતના, જે તમને આવનારી પરીક્ષાની અંદર પણ ઉપયોગી થશે એ પણ જોતા રહેજો, જેથી કરીને તમારું જ્ઞાન પણ વધતું રહેશે અને તૈયારી પણ થતી રહેશે. તો ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.